नमस्कार खेडूत मित्रों, ओनली खेडूत हेल्प में आपनु स्वागत छे। आज तारीख 17 जून 2023, अत्यारना सवारना 5:30 वाग्याना महत्वना हवामान समाचार जाणीशुं, जेमा अत्यारे बीपोर जोई वावाझोडुं क्यां पहोंच्युं छे तेमज गुजरातना केटला विस्तारोमां हजु पण 4-5 कलाक सुधी असर थवानी छे तेमज अति भारे वरसादनी आगाही करवामां आवेली छे। संपूर्ण अपडेट मेळवीशुं, चेनलमां नवा होय तो सब्सक्राइब करी लेजो। अत्यारे मित्रों बात करिए तो बीपोर जोई वावाझोडुं अत्यारना समये राजस्थानमां पहोंची गयुं छे। गुजरात माटे राहतना समाचार, कच्छना केटलाक विस्तारो तेमज उत्तर गुजरात अने मध्य गुजरातना केटलाक विस्तारोमां हजु पण थोड़ी घणी असर जोवा मळशे। सौराष्ट्रना विस्तारोमां पवननी झड़प पण नॉर्मल थई चूकी छे। गईकाले वावाझोडुं रात्रे टकरायुं हतुं, खास करीने कच्छना विस्तारोने गईकाले आखो दिवस धमरोळ्या पछी उत्तर गुजरातना विस्तारोमां असर चालू थई। समग्र गुजरातमां गईकाले पवननी झड़प मिनिमम 60-70 जोवा मळी हती। मोटाभागना विस्तारोमां अने बाकीना जे एलर्ट उपरना जे विस्तारो हता तेमां 80-90 सुधीनी पवननी झड़प केटलाक विस्तारोमां जोवा मळी हती। खास करीने सांजना समये उत्तर गुजरातना विस्तारो अने कच्छना केटलाक विस्तारोमां पवननी झड़पमां सौथी वधारो थयो हतो। गईकाले आखा ગુજરાતની અંદર જાણે વાવાઝોડા જેવો માહોલ હોય તેવો પવન ફૂંકાયો હતો। તો જોઈએ હવે આજે કેવી સ્થિતિ જોવા મળશે। હવે મિત્રો આપણે વાત કરવાની છે અત્યારે કયા વિસ્તારમાં પવનની ઝડપમાં વાવાઝોડાની અસર થશે। તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાતલપુર છે, રાધનપુર છે, દિયોદર છે, સુઈગામ છે, 75-80 પવનની ઝડપ આંચકાના પવનો જોવા મળશે। થરાદ, ડીસા આજુબાજુ પણ 80-85 અને ધાનેરા આજુબાજુ અને આબુ રોડ પંથકની અંદર 66 પવનની ઝડપ જોવા મળશે। હજુ પણ 4-5 કલાક વાવાઝોડાની સામાન્ય અસર જોવા મળશે, જેમાં કચ્છના વિસ્તારોમાં રાપર, ગાંધીધામ, ખાવડા આજુબાજુ 60-64 કિલોમીટર પ્રતિ કલાક, તેમજ મોરબી આજુબાજુના જે વિસ્તારો છે, કુડા છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર છે, જેમાં 50-60 પવનની ઝડપ જોવા મળશે। બાકીના જૂનાગઢ, ઉના, ભાવનગર 50 કિલોમીટર પ્રતિ કલાક, સુરત, વલસાડ 47 કિલોમીટર પ્રતિ કલાક ઝોંટાના પવનો જોવા મળશે। તો ખાસ મિત્રો ગઈકાલે જે અસર જોવા મળી હતી તેમાંથી આજે ગુજરાતને રાહત મળશે। ધીમે ધીમે હવે જે વાવાઝોડું છે તે બીપોર જોઈ વાવાઝોડામાંથી ડીપ ડિપ્રેશન બનશે। જોધપુર વટ્યા પછી ત્યારબાદ દિલ્હી તરફ તે આગળ વધશે, પરંતુ ડીપ ડિપ્રેશનમાંથી ડિપ્રેશન, ડિપ્રેશનમાંથી લો પ્રેશર અને યુએસી બની તે વાવાઝોડું સંપૂર્ણ રીતે એક વરસાદની સિસ્ટમ બનશે। તો જોઈએ કઈ રીતે વાવાઝોડું હવે આગળ વધશે। ત્યાંથી એક નાનું એવું સાયક્લોનના રૂપમાં તે આગળ વધી રહ્યું છે, હજુ પણ તે મજબૂત છે। તેની પવનની ઝડપ જોઈએ તો અત્યારે હાલ તેની પવનની જે ઝડપ છે તે 70-80 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે, જે ઝોંટાના પવનો રૂપે પવનની ઝડપ જોવા મળતી હોય છે। તો આ રીતે આગળ વધી આજે સાંજ સુધીમાં આ વાવાઝોડું જોધપુર આજુબાજુના વિસ્તારોમાં પહોંચી જશે, ત્યારે તે ડીપ ડિપ્રેશન બની ગયું હશે। પરંતુ છતાં આજુબાજુના તે તમામ વિસ્તારોમાં થોડા ઘણા અંશે તેનો ઘેરાવો વધારે હોવાના કારણે ઉત્તર ગુજરાત સુધી પવનોની ઝડપ 60-65 કિલોમીટર પ્રતિ કલાકના રૂપમાં જોવા મળશે। 18 તારીખમાં તે જ્યારે જોધપુરથી આગળ વધે છે ત્યારે એક મજબૂત ડીપ ડિપ્રેશનના રૂપમાં આગળ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતાઓ તે વિસ્તારોમાં રહેલી છે। તો મિત્રો અત્યારના સમયની અપડેટ જોઈએ વરસાદની, તો તેમાં કચ્છના વિસ્તારોમાં પણ અત્યારે હળવાથી ભારે વરસાદ, ખાવડા, રાપર, ગાંધીધામ અને ભુજ આજુબાજુ સામાન્યથી હળવો વરસાદ અને હળવાથી ભારે વરસાદની શક્યતા છે। ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેવા વિસ્તારો જોઈએ સાતલપુર, રાધનપુર, દિયોદર, રોડા, સુઈગામ, તેમજ થરાદ, ધાનેરા, આટલા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। રાજસ્થાનના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદની શક્યતા છે। બાકીના વિસ્તારો ઉત્તર ગુજરાતના દસાડા છે, કડી, માણસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા, તેમજ સાણસમા, વડનગર, ઈડર, હિંમતનગર, મોડાસા, અરવલ્લી, ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે। મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, કુડા છે, વિરમગામ છે, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, તેમજ વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી કરવામાં આવેલી છે। તેમજ સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વેરાવળ, ઉના, કેશોદ, માંગરોળ આજુબાજુ પણ ઝાપટા પડે તેવી સંભાવના છે। જોઈએ વરસાદની આ સિસ્ટમ સાયક્લોન બીપોર જોઈની સાથે કઈ રીતે આગળ વધે છે। હજુ આજ સાંજ સુધી કેટલાક વિસ્તારોમાં સામાન્યથી પણ વધારે પવન ફૂંકાશે, તેમજ
भारे वरसादनी आगाही करवामां आवेली छे। आजे बपोर सुधी उत्तर गुजरातमां भारे वरसाद पड़वानी संभावना छे। बपोर पछीना समये हळवाथी मध्यम वरसाद केटलाक विस्तारोमां पड़े तो केटलाक विस्तारोमां भारे वरसाद पड़शे। तो आजे सांजनी अपडेट छे, 5 वाग्यानी भावनगर आजूबाजू केटलाक विस्तारोमां वरसाद जोवा मळशे। अमोद भरूच आजूबाजू सामान्यथी हळवो वरसाद जोवा मळशे। तो वडोदरा छे, छोटाउदेपुर, ગોધરા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, દાહોદ, ગોધરા તેમજ ખાસ કરીને હિંમતનગર, ઈડર, અરવલ્લી, મોડાસા આ બધા વિસ્તારો, ખેડબ્રહ્મા આજુબાજુ પણ વરસાદની શક્યતા રહેલી છે। સૌથી વધારે વરસાદની સંભાવના રાધનપુર, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા આજુબાજુ અને સુઈગામ આજુબાજુ ભારે વરસાદની સંભાવના રહેલી છે। તો અતિભારે વરસાદ અત્યારે જ્યાં સાયક્લોન છે ત્યાં જોધપુરથી કોળ વચ્ચેના વિસ્તારોમાં રાજસ્થાનમાં જોવા મળશે। પણ જે અતિભારે વરસાદની જે સંભાવના હોય છે તેના એરિયાની અંદર હવે ઘટાડો થયો છે, કારણ કે વાવાઝોડું નબળું પડતું જાય છે અને ધીમે ધીમે તે ડીપ ડિપ્રેશન તરફ જતું હોય તેવું લાગી રહ્યું છે। જોઈએ હવે 18 તારીખમાં કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે। તે પહેલાં આજે રાત્રિના સમયે ખાસ કરીને પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા આજુબાજુ અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ જોવા મળશે આજે રાત્રે, તેમજ બાકીના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે। આવતીકાલે 18 તારીખમાં વહેલી સવારની અપડેટ જોઈએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ તેમજ આબુ રોડ આ બધા વિસ્તારો અને અંબાજી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે। હવે મિત્રો વાત કરીએ તો આગામી સમયની અંદર 21 તારીખથી નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી કરશે, ત્યાર પછી ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે। તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 23 તારીખની અંદર વરસાદની શક્યતા છે, તેમજ 24 તારીખની અંદર પણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। 25 તારીખની અપડેટ જોઈએ તો 25 તારીખ અને 26 તારીખની અંદર પણ વરસાદની સંભાવના સૌથી વધારે ગુજરાતની અંદર રહેલી છે। તો વરસાદનો નવો એક સારામાં સારો રાઉન્ડ ચોમાસાનો પહેલો વરસાદ નિયમિત રીતે જે ચોમાસું બેસતું હોય છે તે 21 તારીખે 21 જૂન 2023ના દિવસે બેસે અને જે કાયદેસરનો ચોમાસાનો વરસાદ છે તે ગુજરાતની અંદર સારો વરસાદ પડશે, જુલાઈમાં પણ સારામાં સારો વરસાદ પડશે। તો બસ ખેડૂત મિત્રો આ હતા અત્યારના સવારના 5:30 વાગ્યાના મહત્ત્વના હવામાન સમાચાર। બપોર જોઈ વાવાઝોડાએ ગુજરાતને ધમરોળ્યા પછી કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, હજુ પણ 2-3 જિલ્લાની અંદર આગાહી કરવામાં આવી છે, તેની અપડેટ ફરી વખત મળીશું નવી અપડેટમાં। જોતા રહેજો ઓનલી ખેડૂત હેલ્પ।